ચો જ્યારે તમે ચા બા દબડી લીધો ને તમે કચરો વાળો ઉભા થો વાળીએ છીએ તમે અહીં નહીં રહેવાનું પેલા વાહણ પડે એ કોણ જોશે હજી પાણી ભરવાનું ઉભા થા ફટાફટ કોમે વળગો કરીએ છીએ કોમ તમે તમારું કામ કરો અમે અમારું જ કરીએ છીએ ફટાફટ કચરો બતાવી અને પેલી ભેંસોનું છોડ લેવાનું એ બતાવી દેજો અને વાહણ ચોખ્ખો દોજો દર્પણ જેવો તો તું ભળો એવી મારી હારી તેમાં હા મારી માં છે તું સબ વળગી પડે છે તાણે હું લાયો છે રહ્યો મારો ભાઈ ઈની પંચાયતી ના હોમું કરવાની મારા હોમું નહીં કરવાની સરબી આટલું શીસડું આલ્યું કંટ્રોલ ના શોખવાનું મારી હારી લબ લબ અપા અપા કરી છો કેળો ને બેળો ઝાપોડતી હતી એમ ના થયું લ્યો દિયોરથી તે કેળું ખો હા ફરાળ કરે છે ફરાળ કેવડો ને બેવડો એવું ઉઠાવે છે મારી હારી ડાપલી એમના મપા કરે છે શ્રાવણ મહિનો કર્યો તું હું શ્રાવણ મહિનો બેઠી બેઠી હારું ખાવું છે રેદું ભરવું છે બધી મોરાયો આ નાન સેવા પેલા મારા દિયોરન ફટ લઈને મારો ભવિષ્ય પણ કોઈ કેવું પડે છે હમણાં લાઈન ફટફટ આલ દે ખાવું છે લઈને આવ્યો છે એમ નહીં થવું તું કે હું અઢો છું તો લ્યા મારાઓ લઈને બુન બુન વજ ઘંટાડ્યો નાથી તો મારા હારાનું હળો પણ હોતી શીખર ચોથી લાવ્યો છો આમ ચોથી જબરી બાયડી કોની તો બુન હોય ને તો મુના પૈણું મારા હારાની મને ગાલ્લા જોડા એવી જાતો જા હું વાહણ ધોયો તાણે મારો છો છોકરો પૈણામાં છે હજુ બાયડી જ નહીં ને વાત કરી હન પેલો આવે તો કેજે કંટાળ્યો તો મારાથી તો મારા હારાનો સાંજના કહેવા દે બેસો ઓનામાં તો સા મેલ્યો તો મારી હારી જેવી ચીટિંગ કરી લેજો છે હા દૂધ પાછળથી વેડીને રબર જેવી કરીને પીધી ને અને મને પોણી જેવો સાલે મારા હારાની હા મારા તારો તો છોતરો પાડી નાખું હારી લાયા છીએ તો જો થાળીઓ કહાવે છે અને હું તો ગમમાં વટ એવો પાડ્યો કે ઓહો રાહુલભાઈ નું બૈરું તો બાપા ચોદીની થાળી જેવું પણ ચોદીની થાળી જોય દેખાતી નહીં બધી થાળીઓ મેલી ઘસે જ જો મને તો એમ કે આપણું બૈરું એટલે હોના જેવું અને કોમ કરાવે છે વાહણ ઘસો ને આ ઘસો ને બસ આખી જિંદગી આ કર્યું નહીં અને એટી ટેટી થઈને વાહણ ગહીએ છીએ આ તો હારી થયું ઘેર જ કે છે બહાર કે તો આપણું તો શું થાય વાહણ કહો ના કચરા વાળો બેરો લાઈન છે પસ્તાજી હતા વાહન ધોવી છે મજા લેવી પડશે આપણે આ તો ઉત્સાહ મારતા હતા મારા ભાઈબંધ રાહુલ આવો મહેમાન તમે આવો મેમ જ કરજો ને હવે ભાઈબંધ હે જો ભાઈ લાડવો ના ખો તોય પસ્તો અને ખો તોય પસ્તો પણ લાડુ કા ખાવું પડે આપડે પસ્તાવું પડે આવતી વાહન તો ના ધોવો પડે ને અલે આ ગોમ વાળા મેણો મારતો તો કે બે ભાઈઓ છી એક હારો એક ખોટો પાણતા નહીં પેલો વીઘો વેચ્યો તાણા બૈરું લાયો અને બૈરું લાઈન તો જોતો ખરા તું આ ખોનગીમાં વાહણ ઉટકવા પડી છે આ તો કાળા થઈ ગયા જો એમ કહું છું હાથની લકીરો છે ને એ ના ગઈ જાય હમુદી હવે એ તો નહીં ગઈ હજી મારો ભાઈ છે ને એનો એક વખત સારું કરે તો સારી વાત છે એકલા વાહન ધોયા છે કે પછી હવારાન કોઈ કચરો બચરો કપડા બપડો બેરાનો પગ પગ દબાયા શું પાતું અલે આ ખોનગીમાં તો જો વાહણ ઉઠ્યો પોતું કર્યું સાફ સફાઈ બધું કચરો બચરો બધું કર્યું પણ ખોનગીમાં બહાર જઈએ એટલે જો એટીકેટી રહેવું પડે ગામડાનું વેરું લાવો ને સિટીનું વેરું લાવો તો સિટીનું તો બાપા હાથ જોડે કદી લાવતો ના નકા પથ્થર ફળાઈ જશે આ જો કાળી હે ને દોડી થઈ જાય બરોબર છે વાત સાચી છે મારે તો ગમત મારા ભેગાનું કહેવું પડશે કે આમાં આપણે રાહુલ હતો ને મોટી ફેક્ટરી છે ને ત્યાં તો કચરા પોતું ને બધું કરે છે ગમત કેવું પડે ને યાર મજા આવે પબ્લિક ને મજા આવે મને મજા આવે મજા લેવા આવ્યો છે કે કોમ કરાવવા આવ્યો છે યાર મારા માટે પૈણે તો એના કરતા મારા જેવું અઢો રહે તો પછી ટેન્શન ખરું અલે આ ઓઢારી તો ગોમ વાળા લોહી પી જાય છે હગો વાળો કે હજી આ ઓઢો રહ્યો પણ ભગવાને બે કોણ આલે છે વન બાય બે પાસ અલે આવું નહીં બહેરું હોય તો આમ મજા ને આમ સજા હવે જે થયું એ થયું જો તારે બિંદાસ થી જો હવે આપડે બોધ્યું છે તો કરે જ જો ભાભી આજે આ તપેલીમાં કાળું મેસ દેખાય છે ભલે હા વાદે ને તું હમણાં પેલી બગડ છે પાઉન ફરીથી ઉટકાવશે ઓ ભાભી અલે ઓ ના ભાઈ તું જવાન કર ને ભાઈ આ તપેલી જો આ તમારા ઘરવાળા તપેલી ધોઈ છે જો તો કાળી ભેંસ છે
કોઈ ચાય ના પીવો અલ્યા પણ ચાની જ તપેલી છે કાળી તો થાય કાલે કે આવી હોય બતાવજો હાલો કમ્પ્લીટ છે ને જોઈ લો તો કમ્પ્લીટ પાછા તો કારું મેસ છે આ બધું સાફ કોણ કરશે અરે તો ઘસી કાઢું છું બાકી મારી વાત વાપરો હા. એ દોરો છો તો એ દોરી તપેલી ના હોવી જો અરે દર્પણ જેવી હોવી જો તો પછી ગહાવો બરોબર ના ધોકો મેલો ગો હરખું ના ના ઘસી કાઢું તમે જોવો તો ચોખ્ખી કરી દઉં છું હરખું તો હજુ હા અરે કમ્પ્લીટ લાવાજી સિટીનું બૈરું કેતા હતા ના લાવો ના લાવો ગોમડામાં પહેણો ના સિટીનું હવે ધોવો વાહન અલ્યા ભાઈ અમે સિટીમાં જતા એટલે અમને તો વળી જીન્સ પહેરીને આવતી એટલે ગમતી હા તો બસ રૂપાળી. હા જો કેવું ગરમી લાગે છે ને અરે લાગે બહુ કરે આ ગરમી નીકળી જાય છે હે ધોવો તાણ મૂકો હવે ચાલે છે જે હોય રાહુલ મજા આવી હો બસ ધોઈ જાવ પેલો કચરો વાળજો પણ બાપીને કોમ કરાવો હા બધું કરીશું જો તમે તમારે તો લાડવો ખવડાવું હા કહો હારા હારાનો જો બેસો ને બેસો સોમાહાનો સારવા મોકલી દીધી પણ ઘેર બેઠા શાંતિથી ફોન ફેરવા છે બેનપણીઓને ફોન કરવા છે ના કરવું તને પેલું કરવું તને મારા જ જફા ડોવાનું મારે કોણ પૂછણ બધું મારે પેલી છે કે બેસી કર હા જો શું કરો બાલાજી ભાઈ આ બેસો સારું છું શું રપત દોશી શકે બાલાજી હું ઘેર ગયો તો કોના મારા ઓ તમારા જ ઘેર તમે બીજા કોના ઘેર ગયો? અને એવું કાજ્યો તો તે હું ગયો તો રાહુલને બોલાવવા તે પછી પણ રાહુલ તો બિચારો વાહન કરતો હતો તે કરી એની જિંદગી તો હાવ બરબાદ થઈ ગઈ છે મેં ના પાડતો તો કે ગમમાંથી લાવો મારો ડોહોય કઈ કઈને મરી ગયો કલે લાય નહીં આવો બૈરો જોરાઈથી લાયા છે વીઘો જમીન વેચાઈને શાપ છાટી ખાધું ને આ તળિયા ઝાટક કઈને આવ્યું કશું નહીં મેલી એટલે તો કહું છું એ સિટીનો બોલે નહીં કંટ્રોલ ના છોકરાનું શીશડું ખાઈને આવ્યો છું અને આ કેળો ને બેળો એવી લાપોટો છે ને આ તહેવાર છે આ એ શું આમ છરતી નહીં ઘડી જપતી નહીં આ પેકે માર કોની જપાજી એના જેવી એના ડોહાઈ દોમેણું આવ્યું છે તોય સારવાની મારા દૂધ એ રહ્યા વાટકા ભરી બની ગઈ તો તમારા બે ભાઈઓની જિંદગી બરબાદ જ થઈ ગઈ ખરાબ કઈ જાય મને તો ખરાબ કઈ જાય મને તો કોક કરો નકર તો તમારી જિંદગી હમુદી ખરાબ થઈ જાય જો બૈરાનો ગુલામ રહ્યો ને બૈરાનો ગુલામ મારું આટલું નહીં માનતો મારો દીવો રહે મારો ભાઈ છે પણ મને જોચમ બોલાઈ જાય તો એ તો મેં ભાભીને બોલાવીને કીધું કે પેલી તપેલી અલ્યા વાહન આપણા ગાવાનો વાળવાનું આપણા લ્યા આવું બધો કામ કરવાનો આવું કરીએ તે મોટો ભાઈ છે ને કે છોતરો પાડી નાખું મારા કેવું પડે છે પણ લે બાકી આવું પડે ને એના ભાઈને કેવું મને પડે? મને મારા દીવન નો હને કંટાળો લેવરાઈ જાય છે પછી હવે તમારા બે હું તો કહું છું આ છૂટા છેડા આલ દે વકીલ જોડે જઈને કોર્ટમાં ભાઈ- એ જ કહું છું પતી જાય પારા આવીને નોમની લેવડો, થંભરી લેવડો, જાય. ચારો તાણ, હા. લેવડો તાણ. પારા થી બાદ થઈ ગયા જલ્દી જોજો. આ બાજુ આ ચાર વાહન લઈને બેઠા હો, તે ઊભા થા કચરો વાળો કોણ વાળશે હા લાય બસ આજ બાકી રહી ગયું તું ઓવા આવો એડા ફટાફટ આવો પગ ચલાવો લાય પછી બીજું એક ફોર્મ પડ્યું અરે જે હોય બધું કરી દઉં આ છો ના પગ ચલાવો ફટાફટ કમ્પ્લીટ જ કરી દઉં તું જો ખાલી બધું હવે હું છે કચરા પછીનું બોલ જે હોય ચલા આ તો બતાવ પેલો આવા એના પેલા તું બધું બોલ જે હોય બધું પતાઈ કાઢું કચરો તો પતાય એના પછી શું છે આ બતાવો પેલા અલે આ તો પતાઈ કાઢું છું કચરો વાર તો કેટલી વાર તાર આ કર પેલું કર ને હજી તો મારે રોધવાનું એ બાકી છે બસ આજ કરવા લાવ્યો છું તને ઓવા એડા પતિ છે આવા હો હાય બોલ હવા બોલ આ પેલા કંકોળા સમારવાનો અલ્યા બાપા આ કંકોળો છે જ ના કાપવાનો એ જ ખબર નહીં ઓનથી કાપું કહું અનાથી કાપું કંકોળોમાં તો એવું થાય છે બૈરું લાવો અલ્યા કહેતો તો ભાઈ મને તો સારું લાગતું હતું સિટીનું હા ફળાઈ ગઈ સિટીનો બૈરો ને બૈરો હવે મને કાપવાનો છે રીતના પૂછવું પડશે ત્યાં એક ડેમો કરી બતાવજે તે રીતના કાપવાનો મને શીખવાડે કોમ કર્યું અલે એ તો પછી એ જ છે મારો ભાઈ કહેતો તો ખુશી. બે કાપી બતાય હું કાપી કાઢું હે બરાબર મન નહીં આવડતું અલે આ ભાઈ મારે જ કરવું પડશે મને જ જવા દે અને દાળ ભાત બનાવવાના આવું હા બનાવી કાઢું હા થઈ જા ઓવા દાળ ભાત બનાય ના બનાય તમારા ભાઈ તો જ્યો બાજારમાં ફરવા અરે જાય કે ના જાય બાપડો ના જાય આ કોમ કોણ કરે તમે તો કરતા નહીં અલે અમે કોમ માટે જ છીએ બે ભાઈઓ ઓવા તા
પત્યું અલ્યા હું બેહી જાઉં ગેસ ઉપર હું બેહી જાઉં કહેતી હોય તો પણ આ કંકોળો ચારના લઈને બેઠા અડધો કલાકથી લઈને બેહ્યા દાળ ભાત ચા બનશી અલ્યા ડુંગળી નહીં તે ફેટ મારીને ફોલી કાઢું કંકોડું છે તો ફટાફટ હાથ ચલાવવા પડું દાળ ચડે છે અલ્યા હવે હું તો આખો ચડી ગઈ એ જોતી નહીં મારી જિંદગી આખી બદલાઈ ગઈ દરરોજ એન્ટ્રી પાડીને જતા હતા અને આજે દાળ ને ભાત ને આ સમારવાના વાળા આયા મારો ભાઈ કહેતો તો ભલે આ સિટી નો ભૈરો ના લાવો લ્યા હું વળી હોશિયારીમાં રહી ગયો મારા હાડાની પેલી બળાતી નહીં મને હાડા ફજ્યું છે કોઈ ના વાદે એકદમ ઠોચ કરે છે જોજે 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 એની જિંદગી જોજે કંકોળો ફોલતો થઈ ગયો અરે થોડા માપમાં રહેવાય તો આવી હાલત ના તો મને તો હવે અઢો કે પણ કરતો અલ્યા ભાઈ બધી ખબર હતી પણ હું કરું કે બધી ખબર છે આ ઓકોળે ટૂંપો ખાઈ મરી જા મને એમ કે આપણે બે સુખેથી ફરીશું ખાઈશું ઘેર બનાવશે એટલે આપણે બે શાંતિથી જમીશું હવે અમુક હો ભાજી ભાજીને કહું કે ને હાથે આપણે બે જણા કરતા ને એ પરિસ્થિતિમાં જ આવી ગયા જાતે રોધી ખાવાનું આ તો પૈણેલા ખોટા સાબિત છે એવું થયું ખબર મારી વાત સુખ શાંતિ અને છૂટું કઈ ના મારા આનંદ કાઢી મેં પણ હવે ધકેલું છે એ રીતના તું કોક આઈડિયા કર તો હું તો હાલ તૈયાર છું લે તું તાર ચોક મજૂરી કર્યા કોમ બે જણો જો પણ વહીથી જો મને શાંતિ જીવવા દો તો ચાલતી ના તો પડ્યું હોય તો ટાઢું નું ખાઈ લઉં આખો દાડો બેસો માર સારવાની કોમ કેટલું હોય અલે આ ભેંસો તો કઈસી ટાઈમ સર આપણે જ ખાલી ટાઈમ સર નહીં ખાતા એટલું તું વિચાર મારા હું વળી ગોમના લીધા વળી સિટી નું લાયો તું એ પૂછે રહી એવો છે તાને હું મને ખાવા જોવા છે દામ ભરી લેવો ભલે મારી વાતો ભર સલા એટલે ટોકો પર હું પોણી પૈડો બેહન આ જો આ ઉપવાસ નો જો આ ઉપવાસી ન ખાધું કેડું તું ખા પેલા તું ખાધું તાર બૈરું છે તાલ્યું ગણીન જાય છે ગણીન તાણે અલે હમણાં એક ઓછું થશે ને તો પેલી આવશે તો મારી પત્તર પાડશે એ પોતરો ખા એ ઉપરલી સાલ રહી ખા તાણે મારા જીવ રન ખરાબ કઈને આયા તમે તો આવો દાળમાં જોજે મેઠું જેટલું નાખું લે હું તો આખું ટબાવ એવું થાય છે નશ કમ આટલું દે શેરવાન થઈ જાય તાણે મારી હારી રન પછી પાર મેલાય અલે આપણે ખાવાની છે ને હું તો નખી દઉં મરચું મોય નાખી દે આટલું જેલ લાઈન પટી જાય પારાવાર રોગર દવા થોડી થોઈ મે હારી હારીને કંટાળો લાવી દીધો છે કર આ નાખી દઉં નાચકી અંબાલા ને બંબાલા ખાતી જ નહીં દેખ મારી હારીને આ કની છે જી કર આ નખું તા હું તો દાળમાં જો એ તો પેલો સુલો હળગાવા લાવી હ યો જતી મેણી લે હું બેહો પતાવ એ હા તું પતાય હું આ પતાવું ને આપણે બે પતીએ આ બધું મને તો કંટાળો આવ્યો